આપણે સૌ સાથે મળીને આપણા ક્ષત્રિય ઠાકોર સમાજના હિત માટે, આપણા ક્ષત્રિય ઠાકોર સમાજને ગુલામી મુક્ત માટે, આપણા ક્ષત્રિય ઠાકોર સમાજનો વિકાસ થાય, આપણા ક્ષત્રિય ઠાકોર સમાજનો સોનાનો સૌ સાથે મળીને મા અંબાના ચરણોમાં સૌ સાથે મળીને ક્ષત્રિય ઠાકોર એકતા સમિતિ અને ક્ષત્રિય ઠાકોર સમાજના ભાઈ બહેનો, મિત્રો, ભાઈઓ, બહેનો, વડીલો, યુવાન દોસ્તો, બેકાર ભાઈ બહેનો, નાના ભૂલકાઓ, આવો તારીખ 1/1/2022ના દિવસે મા અંબાના ચરણોમાં આપણે સૌ સાથે મળીને આશીર્વાદ લઈએ અને આપણી ક્ષત્રિય ઠાકોર સમાજની મનોકામના પૂર્ણ થાય, મનોકામના પૂરી થાય એવા આશીર્વાદ લઈએ. અને ભાઈઓ ભેળા રહેજો, એક રહેજો, નેક બનજો, મજબૂત બનજો. કારણ કે આપણો દસકો 2022માં આવ્યો છે. કારણ કે આપણો દસકો 2022માં આવ્યો છે. જો આ દસકો ભૂલી ગયા તો સમજી લેજો ગુલામીની અંદર આપણો આખો સમાજ જતો રહેશે. ગુલામીની અંદર મિત્રો ધ્યાન રાખજો. તારીખ 1/1/2022ના દિવસે આપણા 22 ગજની ધજા મા અંબાના ચરણોમાં ચડાવવાની છે અને મા અંબાના ચરણોમાં આશીર્વાદ લઈને ગુજરાતમાં સોનાનો સૂરજ ઉગાડીએ અને આપણા ક્ષત્રિય ઠાકોર સમાજનો મુખ્યમંત્રી બનાવીએ. મિત્રો આપણો મુખ્યમંત્રી આપણા ક્ષત્રિય ઠાકોર સમાજનો મુખ્યમંત્રી. મિત્રો એક કહેવત છે કે જ્યારે જ્યારે આ ધરતી ઉપર જ્યારે ક્ષત્રિય ઠાકોરો જાગશે ત્યારે આ ધરતી ઉપર સતયુગ આવશે. આ ધરતી ઉપર એમનો મુખ્યમંત્રી બનશે ક્ષત્રિય ઠાકોર સમાજનો. મિત્રો બસ એ જ લક્ષ્ય સાથે, એ જ સંકલ્પ સાથે મિત્રો આવો આપણે સૌ સાથે મળીને, ભાઈઓ ભેળા મળીને મા અંબાના ચરણોમાં આપણે સૌ આશીર્વાદ લઈએ અને આપણા ક્ષત્રિય ઠાકોર સમાજના મનોકામના પૂરી થાય 2022માં. મિત્રો એ વિનંતી, એ અપીલ કરું છું. મિત્રો આવો આપણે સૌ સાથે મળીને, ભાઈઓ ભેળા મળીને મા અંબાના ચરણોમાં આશીર્વાદ લઈએ અને આપણા ક્ષત્રિય ઠાકોર સમાજમાં સોનાનો સૂરજ ઉગે. મિત્રો બસ એ જ શુભેચ્છા સાથે મિત્રો ભરત ઠાકોરના જય માતાજી, રામ રામ.